તો કેમ છો મારા ગુજરાતી ભાઈઓ, હું તમારો મિત્ર સંજય બકરાણીયા. તમે જોઈ રહ્યા છો ટેકનિકલ સંજય યુટ્યુબ ચેનલ. તો મિત્રો, સ્વાગત છે તમારું મારો આજના વિડીયોમાં. આપણે જાણીશું કે આપણે જીઓ મોબાઈલમાં કઈ રીતે રિંગટોન સેટ કરી શકીએ. તો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ પહેલાં વિડીયો લાઈક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં પેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી હું કોઈ નવો વિડીયો અપલોડ કરું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જીઓ મોબાઈલમાં રિંગટોન સેટ કરવા માટે આપણે મોબાઈલ એક જીઓનો જોઈએ તમારી પાસે હશે, એટલે તમે વિડીયો જોવો છો અને આપણે એનું સેટિંગનો ઓપ્શન આવે છે, તમે જોઈ શકો છો. તેની ઉપર ક્લિક કરવાનું છે. આ રીતે સેટિંગનો ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે. અને બટન બહુ ઓછા કામ કરે છે મિત્રો. તમારે પણ બટન ઓછા કામ કરતા હોય તો મને કોમેન્ટ કરો, મને ખબર પડે કે મારે એકને જ પ્રોબ્લેમ નથી, બધાની છે. તો મિત્રો, આ રીતે આપણે નેટવર્કનો ઓપ્શન પેલું આવશે, આપણે સાઈડનું બટન દબાવવાનું છે. આ રીતે બધા બટન દબાવવાના છે. હું તમને કહું તે આપણે ઓપ્શન લઈ લેવાનું છે. તો અહીંયા ડિવાઇસનું ઓપ્શન આવશે, પછી અહીંયા નેટવર્કનો ઓપ્શન આવશે, વ્યક્તિકરણનું જે ઓપ્શન આવશે તે આપણે લઈ લેવાનું છે. તમે જોઈ શકો છો. ત્યારબાદ નીચે ધ્વનિનું ઓપ્શન આવે છે. તમારી ઇંગ્લિશ ભાષા હશે તો સાઉન્ડનું ઓપ્શન આવશે, આપણે એની ઉપર ક્લિક કરવાનું છે. તો તમે જોઈ શકો છો ધ્વનિની નીચે ટોનનું ઓપ્શન આવશે. તમારે હિન્દી ઇંગ્લિશ ભાષા હશે તો એમાં પણ ટોન લખેલું આવશે, આપણે એની ઉપર લઈ લેવાનું છે. આ રીતે નીચે બટન દબાવીને ઓકે કરી લેવાનું છે ટોન ઉપર. તો તમે જોઈ શકો છો ઉપર કંપન આવે છે, નીચે ચાલુ રાખવાનું. તો આપણે ચાલુ રાખેલું છે. તો જ્યારે આપણા ફોનમાં ફોન આવશે જીઓ મોબાઈલમાં, તો તેમાં કંપન આવશે ધ્રુજાટ. અને મિત્રો, નીચે રિંગટોન લખેલું આવે છે, તેની ઉપર આપણે ક્લિક કરીએ અને ઓકે કરીએ તો તમે જોઈ શકો છો અહીંયા આપણા ફાઇલ મેનેજર ખુલી ગઈ છે. આપણા ફાઇલમાં જેટલા પણ રિંગટોન છે તે બધા અહીંયા દેખાય છે. આપણે આ રીતે પસંદ કરી લેવાનું છે જે આપણે ગમે તે, અને સેવ પસંદ ઉપર ક્લિક કરશો એટલે આપણામાં સિલેક્ટ થઈ જશે, આપણામાં સેટ થઈ જશે રિંગટોન. તો મિત્રો, જીઓ મોબાઈલમાં આ રીતે રિંગટોન સેટ કરાય છે. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જેમાંથી મળશું બીજા વિડીયોમાં.